नमस्कार, आप जो रहा छो निर्माण न्यूज कार्यक्रम टू ध पॉइंट साथ आपनी समक्ष हूँ छु प्रीति तिवारी। कार्यक्रम टू ध पॉइंट पर आज बात करनी है समस्या नी, ए बीमारी नी के जेनो अनुभव आजकल आप करी रहा छो। आपनी आसपास घणा एवा केसो पण आप जोता हशो के जेमने आँख आववानी जे बीमारी आपणे कहीए छीए कंजक्टिवाइटिस, आ बीमारी थी घणा लोको आजकल पीड़ित छे। कदाच तमने पण जो आ रोग थयो होय तो आ रोग थवा पाछळनुं कारण शुं छे, आ रोगथी कई रीते बची शकाय, आ रोग शा कारणे आटलो बधो फેલાઈ રહ્યો છે, આ બધા જ સવાલોના જવાબ આજે આપણે મેળવવા છે। અને ખાસ કરીને જે લોકોને આ રોગ થઈ ગયો છે તેમને શું કાળજી રાખવી જોઈએ અને બીજા લોકોને આ રોગ ન થાય તેના માટે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ તેના પર ચર્ચા કરવી છે। અને આ ચર્ચા કરવા માટે, આ બધી જ જાણકારી આપવા માટે હાલ આપણી સાથે ઉપસ્થિત છે બે મહેમાનો। આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર આંશી રાઠોડ, કે જેઓ આંખોના નિષ્ણાંત છે, આઈ સર્જન છે તેઓ, સાથે સાથે ડૉક્ટર વિકાસ ભદાદા, જેઓ પણ આઈ સર્જન છે, આંખોના નિષ્ણાંત। આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે। સૌથી પહેલો સવાલ ડૉક્ટર આંશી, કારણ કે આ કન્ઝક્ટિવાઇટિસની બીમારી કોઈ નવી બીમારી નથી, દર વર્ષે ચોમાસું જ્યારે આવે, વરસાદની સિઝન હોય ત્યારે આવા પ્રકારની બીમારીઓ ફેલાતી હોય છે, શું કારણ છે આંખો આવવાની જે આ બીમારી કન્ઝક્ટિવાઇટિસ ફેલાવવા પાછળના કારણો? જો આમ તો કન્ઝક્ટિવાઇટિસ ખાલી ચોમાસામાં થાય છે એવું નથી, એ કોઈ પણ વાતાવરણમાં થઈ શકે છે, પણ આ સિઝનમાં એટલે વધી જાય છે કારણ કે જે ભેજવાળું વાતાવરણ હોય છે એમાં કોઈ પણ રોગ, આજે કમળો હોય કે ડાયરિયા હોય કે પછી તમે ડેન્ગ્યુ કહો, મલેરિયા, બધું વધી જાય છે કારણ કે જે વાયરસ હોય છે તે જલ્દી પ્રોડ્યુસ થાય છે ને એ બહુ એની ક્ષમતા રોગ ફેલાવવાની વધી જતી હોય છે આ સિઝનમાં। અને અમે જોયું છે કે મેઇન કારણ હોય છે કે આપણે જ્યારે હાથ મોઢા પર અડાવીએ અને એના કારણે આ રોગ ઝડપથી ફેલાય છે। આ ઉપરાંત ડોક્ટર વિકાસ, જ્યારે કોઈ પણ રોગ, આ જ બીમારી નહીં પરંતુ ગમે તે રોગ જ્યારે ફેલાવાની શરૂઆત થાય ને તો સાથે સાથે તેની સાથે જોડાયેલી ગેરમાન્યતાઓ પણ ફેલાતી હોય છે। હવે જે આંખો આવવાની આજે આ બીમારી છે તેને લઈને પણ ઘણી ગેરમાન્યતાઓ છે, જ્યારે આવી બીમારીનો ફેલાવો શરૂ થાય એટલે લોકો કાળા ચશ્મા પહેરવાનું શરૂ કરી દે છે, શું ખરેખર કાળા ચશ્મા પહેરવાથી આપણે આ બીમારીને રોકી શકીએ? યુઝ્યુઅલી આ કન્ઝક્ટિવાઇટિસ છે ને ઇટ ઇઝ ધ વાયરલ કન્ઝક્ટિવાઇટિસ છે, એટલે કાળા ચશ્મા પહેરવાથી આ ફેલાતું અટકાઈ જશે એવું તો આપણે ના કહી શકીએ, પણ કાળા ચશ્મા પહેરવાથી યુઝ્યુઅલી શું થાય કે તમે તમારી સનલાઇટ અને યુઝ્યુઅલી લાઇટ થી તમે પોતાની આઈઝને પ્રોટેક્ટ કરી શકો। એક ગેરમાન્યતા એવી છે કે તમે ચશ્મા પહેરશો તો હવાના પ્રકોપથી કે હવાથી આ ફેલાતું અટકાઈ જશે, એકચ્યુઅલી આ હવાથી નથી ફેલાતું, આ કોન્ટેક્ટ ટુ કોન્ટેક્ટ જ ફેલાય છે। કાળા ચશ્મા સ્પેસિફિકલી કઈ જરૂર નથી હોતી, તમે કોઈ બી પ્રોટેક્ટિવ ગ્લાસીસ તમે યુઝ કરી શકો જે એટલીસ્ટ તમને હવા અને લાઇટિંગથી બચાવે, અને યુઝ્યુઅલી ગ્લાસીસ યુઝ કરવાથી માણસનો આઈ ટુ આઈ કોન્ટેક્ટ બી ઓછું થઈ જાય છે, અને એના બીજા ઓબ્જેક્ટને ટચ કરવાનું અને બીજા પર્સનમાં ટ્રાન્સફર થવાના ચાન્સીસ ઓછા હોય છે, એટલે બેટર ટુ હેવ ધી ગ્લાસીસ, વેધર ઇટ્સ એ કાળા હોય કે સફેદ હોય ઇટ ડઝન્ટ મેટર। ચશ્મા પહેરવાથી આ રોકાશે એવું નથી, આપણે કોન્ટેક્ટ જે છે જેમને થવું હોય તેમને કાળજી રાખવી, કે તમારી આંખને તમે હાથ અડાડ્યો હોય તો બીજી જગ્યાઓ પર હાથ અડાડવા પહેલાં તમે હાથ સાફ કરો, અને સેનિટાઈઝરનો પણ ઉપયોગ શું કરી શકીએ ડૉક્ટર આંશી? જો બેઝિકલી જે વાયરસ છે ને એ સેનિટાઈઝરથી ઓછા મરે છે, બેક્ટેરિયા કેવું હોય ફટાફટ વધે છે, આમાં બેસ્ટ સોલ્યુશન છે સાબુથી વારંવાર હાથ ધોવાના, કારણ કે તમે કોઈ પણ વસ્તુ અડો, કેટલા લોકો એ વસ્તુ અડી હોય, આજે લિફ્ટના બટન હોય કે પછી સીડી ઉતરતા આપણે રેલિંગ પકડતા હોય, એ બધામાં ઇન્ફેક્શનના વાયરસ હોય છે જ, એટલે વારંવાર તમે જ્યારે પણ બહાર જાઓ ને ઘરે આવો તો વારંવાર હાથ સાબુથી ધોવો એ વધારે યોગ્ય હોય છે। સાથે સાથે લક્ષણોની જો વાત કરીએ ડોક્ટર આંશી, આ બીમારીની શરૂઆત કે કદાચ મને ચેપ લાગી ગયો છે તો મને ખ્યાલ ક્યારથી આવવાની શરૂ થઈ જાય, એવા કયા કયા લક્ષણો છે જેનાથી આપણને ખ્યાલ આવે કે આ બીમારી થઈ રહી છે? ઇનિશિયલી તમે અગર જોશો ને તો આપણે એવું નથી કે તરત લાલ આંખ થઈ જતી હોય છે, આ ચાલુ ખાલી માન્ય થોડું બળતરા થતા હોય કે આંખમાં થોડી ચળ આવતી હોય એનાથી થતું હોય છે, જેમ થોડો સમય જાય એક જ દિવસની અંદર પાણી નીકળવા લાગે છે અને પછી આંખ લાલ થાય છે, અને બે ત્રણ દિવસ વધુ થાય એટલે જે પ્રવાહીનું પાણી હોય છે એ ઘણા બધાને ચીકણું નીકળે છે, આંખ ચોંટીએ જાય છે ઘણા બધાને,
સોજો આવે છે અને આંખ પછી દુખાવ થાય છે એટલે આ બધા લક્ષણો છે પણ એ ચાલુ થાય છે ફક્ત થોડા બળતરા અને ચળ આવવાથી અને ડોક્ટર વિકાસ ઘણા લોકોમાં આપણે અમે નોટિસ કરતા હોય છે કે ઘણા લોકોને આ ખાવાની જે બીમારી છે ચેપ થોડી વાર લાગે અને થોડા દિવસોમાં મટી પણ જતું હોય છે પરંતુ ઘણા લોકોને આ સમસ્યા ખૂબ વધી પણ જાય છે બધાના લક્ષણો થોડા થોડા અલગ હોય છે કોઈકની ઓછી આંખ લાલ થતી હોય છે કોઈકને વધારે આંખ લાલ થઈ જતી હોય છે ખંજવાળ વધારે આવતી હોય છે બધામાં અલગ અલગ લક્ષણો થવા પાછળનું કારણ શું છે એકચ્યુઅલી આ છે ને આ એક નોર્મલ બેક્ટેરિયલ કન્જક્ટિવાઇટિસ નથી આ શરૂઆત છે વાયરલ કન્જક્ટિવાઇટિસ થી થાય છે વાયરલ આઈડિયલી વાયરલ કન્જક્ટિવાઇટિસ એની જાતે જ 5 થી 7 દિવસમાં મટી જતું હોય છે અમે લોકો એન્ટીબાયોટિક ડ્રોપ્સ ને બધાથી ટ્રીટમેન્ટ આપીએ છીએ એનું રીઝન એ જ છે કે એને કોઈ સેકન્ડરી ઇન્ફેક્શન જે બેક્ટેરિયા કે કોઈ બી ઓર્ગેનિઝમ નું હોઈ શકે ઘણા લોકોને માત્ર બેક્ટેરિયલ કન્જક્ટિવાઇટિસ ઘણા લોકોને માત્ર વાયરલ કન્જક્ટિવાઇટિસ જ થતું હોય તો એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી હોતી પણ ઘણા લોકો એવા હોય છે કે 24 કલાકમાં કે 48 કલાકમાં જો વાયરલ કન્જક્ટિવાઇટિસ કંટ્રોલમાં ના આવે તો એમને સેકન્ડરી ઇન્ફેક્શન જે બેક્ટેરિયાનું થઈ જતું હોય છે અને એના લીધે બીજા કોમ્પ્લિકેશન સ્ટાર્ટ થાય જેની અંદર આંખની અંદર સોજા આવવા ઘણી વાર આંખની અંદર લોહી બી આવી જતું હોય છે આંખમાં એકદમ લાલાશ થઈ જવી ડિસ્ચાર્જ જે ચીપડા આપણે કહીએ કે પીયા આવવાનું પ્રમાણ બહુ વધી જતું હોય છે એટલે બેસિકલી ડિફરન્સ બે જ વસ્તુમાં હોય છે જો એને ખાલી વાયરલ હોય તો કોમ્પ્લિકેશનના ચાન્સીસ ઓછા હોય છે પણ જો એમાં સેકન્ડરી ઇન્ફેક્શન થઈ જાય તો આ બધા સિમ્પટમ્સ એ ખાસ કરીને વધી જતા હોય છે એટલે આપણે દર્દી વાઇઝ વેરિએશન મળે છે આ બધી વસ્તુઓમાં અને આ જે લક્ષણો આપે વાત કરે કે જેમના સેકન્ડરી સિમ્પટમ્સ શરૂ થઈ જતા હોય છે એવા કયા લોકો છે કે જેમને આવા ઇન્ફેક્શન વધી જાય તેના ચાન્સીસ વધારે છે જે એવા લોકો કે જેમને પહેલાથી કોઈ બીમારી હોય યુઝ્યુઅલી આ બધું છે ને એક સ્પેસિફિકલી આ કન્જક્ટિવાઇટિસમાં આપણે જે 15 દિવસનો સ્પેલ છે એમાં સ્પેસિફિકલી આપણે જસ્ટિફાય ના કરી શકીએ કે આ લોકોમાં થયું છે ઘણી વાર નાના બાળકો બી છે જેને ઇમ્યુનિટી સારી હોય તો બી એને સેકન્ડરી ઇન્ફેક્શન થઈ જતું હોય છે પણ યુઝ્યુઅલી એવું હોય છે કે જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય દાખલા તરીકે જેને પહેલેથી આંખની કોઈ સ્ટીરોઇડ થેરાપી ચાલતી હોય કે એલર્જી કન્જક્ટિવાઇટિસના પેશન્ટ હોય જે ઓલરેડી સ્ટીરોઇડ ઉપર હોય કાં તો એને કોઈ સિસ્ટેમિક એના શરીરમાં જે કોઈ સ્ટીરોઇડની થેરાપી ચાલતી હોય કોઈ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરાયેલા હોય કે કિડની કે લીવર અને એને કોઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય કોઈ ડાયાબિટીસ વાળું પેશન્ટ હોય એચઆઈવી હોય હિપેટાઇટિસ બી હોય ટૂંકમાં જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે એવા લોકોને સેકન્ડરી ઇન્ફેક્શનના ચાન્સીસ વધારે છે પણ આ કેસીસમાં જે અત્યારે જે સ્પેલ ચાલે છે વાયરલ કન્જક્ટિવાઇટિસનો એમાં એવું સ્પેસિફિકલી આપણે જસ્ટિફાય ના કરી શકીએ કે આની અંદર સેકન્ડરી ઇન્ફેક્શન થશે કે નહીં પણ બેટર કે તમે પ્રિકોશન્સ લો તમે ગોગલ્સ યુઝ કરો ઇમિડિયેટલી એન્ટીબાયોટિક આઈ ડ્રોપ સ્ટાર્ટ કરો ઘડી પડે તમે પાણીથી કે બહારની હવાથી એક્સપોઝર ઓછો રાખશો તો ચાન્સીસ બહુ જ ઓછા છે કે સેકન્ડરી ઇન્ફેક્શન થાય અને કોઈ પણ નુકસાન વગેરે મટી જતું હોય છે આ ઉપરાંત ડોક્ટર આંશુએ જે લોકોને આ બીમારી થઈ ચૂકી છે હાલ જેમને ઇન્ફેક્શન છે તેમને શું ધ્યાન રાખવું જોઈએ ખાસ કરીને એવા લોકો કે જેમને આ વધારે છે જેમનામાં સિમ્પટમ્સ વધારે જોવા મળી રહ્યા છે આ જે એક વાયરસ છે ને એ હાઈલી કન્ટેજિયસ છે હાઈલી કન્ટેજિયસ એટલે બહુ ચેપીલો છે યાર એટલે ઘરમાં એકને થાય તો બધાને થાય છે એટલે જેમ કોરોના વખતે આપણે આઇસોલેશન કરતા હતા એવી રીતે જ આમાં કરવું જરૂરી બને છે જેને હોય જે દર્દી હોય કે ઘરમાં જે સદસ્યને થયું હોય એને થોડુંક અલગ રાખવાનું જરૂર છે એમના કપડાં હોય કે એમનું જે નેપકીનો હોય એમના જે પણ વાસણ કે જે હોય એને તમે કોઈ પણ ડિસઇન્ફેક્ટન્ટ લિક્વિડ હોય છે એમાં કરો બહુ યોગ્ય વસ્તુ એ છે કે તમે આરામ આપો પોતાની જાતને રેસ્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એટલે તમારી ઓવરઓલ આંખની ઇમ્યુનિટી ને તમારી ઇમ્યુનિટી આ વાયરસના અગેન્સ્ટ લડવા માટે બહુ સારું થાય છે એના ઉપરાંત તમે છોકરાઓને થતું હોય તો સ્કૂલે નહીં મોકલવાનું ઓફિસમાં કોઈને થતું હોય તો તમારે પોતે ઓફિસ નહીં જવાનું અને અમે જોયું છે કે ઘરડા લોકોને સહેજ દૂર રાખવા જરૂરી છે આ વસ્તુથી કારણ કે એ લોકોની ઓવરઓલ ઇમ્યુનિટી ઓછી હોય છે એટલે અગર એ લોકોને આ ચેપ લાગે છે તો એ વધુ લાંબુ ચાલે છે એટલે આ નાની નાની વસ્તુઓ છે જે તમારે ધ્યાન રાખવી જોઈએ જેના કારણે ઘરમાં બીજા કોઈને પણ આ રોગ ન ફેલાય
વિકાસ, જે વૃદ્ધોની વાત કરીએ ડોક્ટર આંશિકે, કે જેમની ઉંમર વધારે છે તેમને ઓલરેડી, કારણ કે ઘણા એવા વૃદ્ધો હોય છે કે જેમને આંખની સમસ્યા પહેલેથી હોય છે, કે કોકને મોતિયા કે એવા પ્રકારની પણ બીમારી હોતી હોય છે, એમને જો આ ચેપ લાગે તો ચાન્સીસ વધારે છે કે તેની અસર ખરાબ થશે? મારા ડોક્ટર મિત્ર એ વાત સાચી કીધી છે કે જે લોકો ઉંમરલાયક હોય છે ને એ લોકોને કોમ્પ્લિકેશનના ચાન્સીસ સૌથી વધારે હોય છે, કેમ કે એમાંથી ઘણા ખરા લોકો તો ઓપરેશન કરાવી ચૂકેલા હોય છે અને કદાચ ઓપરેશન ના બી કરાવ્યા હોય તો એમની કિડની અને આગળના જે આપણા નેત્રપટલના ભાગો છે એ બધા બહુ જ નબળા હોય છે, એમની રોગ પ્રતિકારક શક્તિ બી ઓછી હોય છે, એટલે એમને કોમ્પ્લિકેશન થવાના ચાન્સીસ સૌથી મેક્સિમમ છે. તકેદારીના ભાગ રૂપે જો વૃદ્ધ વ્યક્તિ હોય અને એને જો ઇન્ફેક્શન 24 કલાકમાં વધારે રિસ્પોન્સ એની જાતે ના આપતું હોય તો બેટર એડવાઇઝેબલ છે કે તમે આપના ડોક્ટરનો સંપર્ક કરી દો, કેમ કે જો એની અંદર જો કિકીનું કે એવું કોઈ ઇન્ફેક્શન ડેવલપ થઈ ગયું, કાં તો સેકન્ડરી ઇન્ફેક્શન ડેવલપ થઈ જાય તો એને ટ્રીટ કરવું થોડુંક લાંબુ પ્રોસેસ છે અને એના કાયમી નુકસાન બી એ વૃદ્ધ લોકોને ઉઠાવવા પડી શકે છે. એટલે ખાસ કરીને એ આપણા ડોક્ટર મિત્રની વાત સાચી છે કે એ લોકોએ બહુ જ વધારે તકેદારી રાખવી જોઈએ. આપણે તકેદારીની લક્ષણોની તો વાત કરીએ ડૉક્ટર આંશે, આનો વાત કરીએ, આપણે ઉપાયોની વાત કરીએ, જેમને આ રોગ થઈ ગયો છે તેમને જલ્દીથી મટી જાય અથવા તો જેમને નથી થયો તેમને બચવું હોય તો કેવા પ્રકારના પ્રિકોશન્સ લેવા જોઈએ? હું પહેલા એ ચાલુ કરું કે જેને નથી થયું કે તમારે કઈ રીતે આનાથી બચવું જોઈએ, તો એ તો આપણે જેમ પહેલા વાત કરી કે વારંવાર હાથ ધોવું એ નંબર વન છે, અને ઓવરઓલ તમારી ઇમ્યુનિટી વધારવી એ પણ વધુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમારી ઇમ્યુનિટી નબળી હોય તો આપણું ડિફેન્સ ઓછું થઈ જાય છે. અને બીજી એવી વસ્તુ છે કે શું ન કરવું જોઈએ એના પર આપણે વધારે ફોકસ કરવું જોઈએ. આ વસ્તુ પર પહેલી જ વસ્તુ છે, જેમ સાહેબે કીધું કે ડૉક્ટરને બતાવો, એ બહુ જરૂરી છે. ઘરગથ્થુ ઉપચાર આમાં ન કરો. અમે જોયું છે કે ઘણા બધા દૂધના પોતા નાખતા હોય છે, મધ નાખતા હોય છે, હળદર નાખે છે, સિંદૂર, એ બધુંથી વધી જાય છે આ બધી વસ્તુ. એટલે પહેલા તો ઘરગથ્થુ ઉપચાર ન કરો અને ડોક્ટરને બતાવો, કારણ કે વાયરસ એવી વસ્તુ છે ને કે જેના પણ આંખમાં જાય છે અગર કીકી પર અસર કરશે તો આપણી દ્રષ્ટિ ઓછી થઈ જશે. અને બીજી વસ્તુ અમે એ પણ જોઈ છે કે આરામ આંખને આપવો જરૂરી હોય, આપણે જે બધું વાપરતા હોઈએ એ થોડું ઓછું કરવું, કારણ કે એના જે કિરણો આવે છે એ અલ્ટ્રાવાયોલેટ રેઝ, એનાથી આપણી આંખ ડ્રાય થઈ જાય છે અને આપણા જે આંખના આંસુ છે એ વધુ, કારણે આ રોગ વધારે લાંબો ચાલે છે. એટલે 3-4 વસ્તુ અગર આપણે ધ્યાન રાખીએ તો આપણે આ વસ્તુથી બચી શકીએ અને જેને થયું છે એનામાં આ હીલિંગ થોડું ઝડપીથી થાય છે. આ ઉપરાંત ડૉક્ટર વિકાસ, જે વાત થઈ ઉપાયોની, જે ટ્રીટમેન્ટ લેવા માટે જે દર્દીઓ જતા હોય છે તેમને કેવા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે અને શું બધા જ લોકોની ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે? હા, એ વાત સાચી છે કે દરેક વ્યક્તિની ટ્રીટમેન્ટ એના એના સિમ્પટમ્સ અને એના રોગનું પ્રમાણ કેટલું છે એ પ્રમાણે હોય છે. યુઝ્યુઅલી જો પેશન્ટ જો 24 કલાકમાં આવી જતું હોય તો એને યુઝ્યુઅલી વાયરલ કન્જક્ટિવાઇટિસ જ આપણે ડાયગ્નોઝ કરતા હોઈએ છીએ અને એને એક સિમ્પલ એન્ટીબાયોટિક ડ્રોપ અને એક ડીકન્જેસ્ટન્ટ ડ્રોપ લાલાસને કંટ્રોલ કરે. અને એકચ્યુઅલી એન્ટીબાયોટિક ડ્રોપ જે છે એ એકચ્યુઅલી વાયરલ કન્જક્ટિવાઇટિસ તો નથી મટાડતું, પણ એ એકચ્યુઅલી બીજું સેકન્ડરી કે બેક્ટેરિયલ ઇન્ફેક્શન થતા એને રોકે છે. યુઝ્યુઅલી પેશન્ટ આ રીતે પ્રેઝન્ટ થાય છે, પણ છેલ્લા 7-8 દિવસથી છે ને હવે સેકન્ડરી ઇન્ફેક્શન પેશન્ટ બહુ વધી ગયા છે, તેની અંદર બીજી જાતના ઇન્ફેક્શન થઈ ગયા હોય, આંખ પહેલા જ દિવસે સોજા સાથે આવે, ચીપડા કેપિયા બહુ બધું આવી ગયું હોય, કીકી ઇફેક્ટ જોવા મળી છે, તો એવા લોકોને યુઝ્યુઅલ દિવસના ફોલોઅપમાં આપણે ટ્રીટમેન્ટ આપતા હોઈએ, હાયર એન્ટીબાયોટિક્સનો યુઝ કરતા હોઈએ જે આંખમાં બી નાખવાની હોય. ઘણા લોકોને ફીવરની કમ્પ્લેન બી છે, કેમ કે આ વાયરલ યુઝ્યુઅલી વાયરલ ફીવર બી ક્રિએટ કરે છે, તો આપણે એ લોકોને સિસ્ટેમિક એન્ટીબાયોટિક અને સિસ્ટેમિક એન્ટીપાયરેટિક આપીએ છીએ જે તાવને બી કંટ્રોલ કરે અને શરીરના ઇન્ફેક્શનને બી કંટ્રોલ કરે. અને એવા લોકો જેની અંદર બહુ જ વધારે ઇન્ફેક્શન છે એને આપણે યુઝ્યુઅલી 2-3 ફોલોઅપમાં જરૂર જોતા રહીએ છીએ. બાકી કોઈની આંખની દ્રષ્ટિને નુકસાન થયું હોય એવા બનાવ બહુ ઓછા બને છે, કેમ કે હવે લોકો સચેત બી છે, સહેજ બી એમને એવું લાગે કે ભાઈ હવે નથી ઇમ્પ્રુવ થઈ રહ્યું તો એ લોકો તરત હોસ્પિટલનો સંપર્ક કરે છે. સૌથી વધારે પ્રોબ્લેમ્સ હોય છે જ્યારે લોકો એની અંદર સ્ટીરોઇડનો ઉપયોગ કરે છે. અત્યારે ઘણા બધા લોકો એવા જોયા છે જે સ્ટીરોઇડ ના કરે, મેડિકલ સ્ટોરથી લઈ આવે અને સ્ટીરોઇડ ના, એ સૌથી ડેન્જરસ વસ્તુ છે. એટલે મારી એક સલાહ
તકલીફ હોય તો આંખના ડોક્ટરને બતાવી લો, આમ તેમ કોઈ બી સારવાર કરાવવાથી તમે બચો, અલ્ટિમેટલી નુકસાન તમારી આંખને જ થવાનું છે. બેટર છે કે તમે આંખના ડોક્ટરને બતાવી દો. ડોક્ટર આંસી, આ વાત, આ સવાલ હું પણ પૂછવાની હતી કે ઘણા લોકો આજકાલ જાતે જ ડોક્ટર બની જતા હોય છે, થોડા ઘણા સિમ્પટમ્સ દેખાય તો જાતે જ જઈને આઈ ડ્રોપ્સ લઈ આવતા હોય છે, ઘણા લોકોને તો લક્ષણ નથી પણ દેખાતા તો પ્રિકોશનના ભાગરૂપે એવા આઈ ડ્રોપ્સ નાખી લેતા હોય છે, ઘરમાં પડેલા હોય તો નાખી લઈએ તો કદાચ આપણને નહીં થાય એવી વિચારધારા હોય છે. આ કેટલું ડેન્જરસ, કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે, આના સાઈડ ઇફેક્ટ્સ કેવા પ્રકારના હોય? આજકાલ અમે પેશન્ટ જોઈએ તો અમે એમને પૂછતા હોઈએ છે કે તમે કોઈ દવા નાખો છો એટલે ફટ દઈને પેલી શીશી કાઢીને બતાવે, અને 90% ઓફ ધ લોગ એ લોકો સ્ટીરોઈડ દવાઓ નાખતા હોય છે. હવે સ્ટીરોઈડના ગેરફાયદા ફાયદા કરતા હોય છે, અને સ્ટીરોઈડ એવી વસ્તુ છે, કારણ કે જેમ એમ કીધું કે આ સેલ્ફ લિમિટિંગ છે, કે તમારા શરીરમાંથી આપોઆપ નીકળી જશે વાયરસ, એને માત્ર થોડા એન્ટીબાયોટિક ડ્રોપ્સ અને જે આંખના આર્ટિફિશિયલ આંસુ લુબ્રિકેટિંગ ડ્રોપ્સથી જ આવી જતું હોય છે. ભાગ્ય 5-10% લોકોને કદાચ સ્ટીરોઈડની જરૂર પડે, પણ એ પણ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન, ડૉક્ટરના એડવાઇસ અને ડૉક્ટરના મોનિટરિંગ વગર ન લેવાય. બીજો જે તમે મને પ્રશ્ન પૂછો કે લોકો એમને એમ કંઈ હોય નહીં લક્ષણ તો પણ એ લોકો ટીપા નાખે છે, પણ એવું નહીં કરવું. કારણ કે જ્યારે અગર તમને આ ઇન્ફેક્શન થશે અને તમે પહેલાથી ટીપા નાખતા હશો તો એનું રેઝિસ્ટન્સ આવશે. રેઝિસ્ટન્સ એટલે એ દવા એની પર કામ નથી કરતી પછી સરખી રીતે. અને એક વસ્તુ બહુ સાચી છે કે કોઈ પણ દવા કે ટીપા આ રોગને તમને પ્રિવેન્ટ નથી કરતો થતા. ખાલી એક જ વસ્તુ છે જે પ્રિવેન્ટ કરી શકે છે, એ વારંવાર હાથ ધોવું અને મોઢા પર હાથ લગાવો. એના સિવાય કોઈ જ વસ્તુ ના કાળા ચશ્મા કે ના કોઈ ટીપા આ વસ્તુને રોકે છે. બિલકુલ. ડૉક્ટર વિકાસ, હવે કારણ કે ઘણા એવા પણ દર્દીઓ હોય કે જેમને સામાન્ય ઇચિંગ થતું હોય, સામાન્ય એવી આંખ લાલ થઈ હોય અને સમય નથી હોતો, અને હોસ્પિટલ જવામાં પણ ઘણા લોકોને ડર લાગતો હોય કારણ કે આટલા બધા દર્દીઓ ત્યાં ઓલરેડી હોય તો ચેપ વધી જાય એવો પણ ઘણા લોકોને ડર હોય છે. જે લોકો હોસ્પિટલ ન જઈ શકે અને ખૂબ જ માઇનોર સિમ્પટમ્સ હોય તો તેમને શું ધ્યાન રાખી લેવું જોઈએ અને ક્યારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ? બિલકુલ સાચો પ્રશ્ન છે. આઈડિયલી જોવા જઈએ તો મેજોરિટી ઓફ ધી પેશન્ટ્સે આ ગેસ્ટ્રાઇટિસ થી ગભરાવવાની કોઈ જરૂર નથી. એકચ્યુઅલી આ એક્સેપ્ટ પ્યોરલી કન્જક્ટિવાઇટિસ છે જે 15 દિવસથી અમે જોઈએ. એમને કોઈ કોમ્પ્લિકેશન થતા બી નથી. ઘણા ખરા પેશન્ટ્સ તો આ એમને મટી જતું હોય છે 2-4 દિવસમાં. એટલે કદાચ તમે એટલી હોસ્પિટલ ના જઈ શકતા હો તો એક વસ્તુનું ધ્યાન રાખો કે તમે પોતે તો અફેક્ટેડ પણ એટલીસ્ટ પ્રિકોશન્સ લો કે આ વસ્તુ બીજામાં ના ફેલાય. તમે ગોગલ્સ નો યુઝ કરો, ધૂળ માટી કચરાથી પોતાને સાચવો, અને એકદમ વિજિલન્ટ રહો કે ભાઈ તમારી આંખમાં જો 24 કલાકની અંદર વધી જાય કે લાલા જાય, સોજો વધતો જાય, એના પીયા કે ચીપડા વધી જાય, તમારી દ્રષ્ટિમાં થોડી ઇફેક્ટ આવવા લાગે, કોઈ બી સિમ્ટમ તમને દેખાય તો બધું પડતું મૂકીને પહેલા આંખના ડોક્ટરને બતાવી દેવું જોઈએ. કેમ કે આ એક સાઇન છે કે એની અંદર બીજું કોઈ ઇન્ફેક્શન ડેવલપ થઈ ગયું છે. જો એને તમે જલ્દી કંટ્રોલમાં નહીં કરો તો પછી આ વસ્તુ કીકીને નુકસાન કરે છે અને એ લાંબો સમય છે. એટલે કંઈ ગભરાવા જેવું કશું જ નથી. હા, વિજિલન્ટ રહેવાની જરૂર છે. દરેક વ્યક્તિ હોસ્પિટલ આવું એવું જરૂરી નથી. 24 કલાક કે એવું લાગે કે હા હવે મારા સિમ્ટમ્સ વધે છે, એટલીસ્ટ તમે ડોક્ટરને તરત બતાવી દો. ઘણા ખરા લોકો એન્ટીબાયોટિક ડ્રોપ્સ જાતે યુઝ કરી રહ્યા છે. ઇટ ઇઝ એડવાઇઝેબલ કે તમે મોક્સીફ્લોક્સાસિન કે કોઈ બી એન્ટીબાયોટિક એટલીસ્ટ કંઈ ના કરો તો એટલીસ્ટ એ સ્ટાર્ટ કરો કે તમારું સેકન્ડ ઇન્ફેક્શન થતું બચે. બાકી મટી જાય છે, લોકોને કઈ બહુ વાંધો આવતો નથી. અને ડોક્ટર આંસી, જ્યારે આ બીમારીઓ થતી હોય છે આપણે ખાવા પીવા પર પણ ઘણી અસર આવી જતી હોય છે, શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? કારણ કે આ બીમારી ફેલાય છે ત્યારથી ઘણા બધા વોટ્સઅપ ગ્રુપમાં અને એવા બધા ત્યાં આવવા મળતા હોય છે કે ખાટું ન ખાવું જોઈએ, આ ઉપરાંતના પણ ઘણા બધા સૂચનો આવતા હોય છે, તો ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ? બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે પૌષ્ટિક આહાર બહુ ઇમ્પોર્ટન્ટ છે, નોટ આંખ માટે પણ તમારું જનરલ ઇમ્યુનિટી, તમારી ડિફેન્સ સિસ્ટમ સારી રાખવા માટે. એવું કોઈ ખાવા પીવાનું બહુ તો એમ હોતું નથી, પણ આંખનું પૌષ્ટિક આહાર એટલે વિટામિન એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમારી આંખનું વેલબીંગ અને તમારી આંખની દ્રષ્ટિને બધું તમને ઇમ્યુનિટી વધારે ઓવરઓલ. હવે તમને ક્યાંથી મળે? નંબર 1 તમને ગાજરમાંથી મળે,
પાલક જે એગ્સ ખાતા હોય, ફિશ ખાતા હોય, લીલા શાકભાજી, આ બધી જે વસ્તુ છે એ તમારી આંખ બહુ બેનિફિશિયલ છે. એટલે પૌષ્ટિક આહાર અને વિટામિન એ વાળો ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને આ ઉપરાંત ડૉક્ટર વિકાસ, જે લોકો ડાયાબિટીક પેશન્ટ છે, જેમને બીપી કે અલગ અલગ પ્રકારની કોઈ બીમારીઓ હોય, તેમને શું સાવચેતી રાખવી જોઈએ આ સમયગાળા દરમિયાન? યુઝવલી બીપી વાળા પેશન્ટ ને તો આમાં કઈ ગભરાવાની જરૂર નથી હોતી, પણ ડાયાબિટીસ વાળા જે પેશન્ટ હોય છે ને એની અંદર ખાસ તકેદારી રાખવાની જરૂર છે. કેમ કે ડાયાબિટીસ અને આંખનું રિવર્સ રિલેશન છે. ડાયાબિટીસ અમારી આંખના દરેક ભાગને નુકસાન કરે જ છે. યુઝ્યુઅલી જો ડાયાબિટીસ કંટ્રોલમાં ના રહેતો હોય તો એને ઓલરેડી બધી વસ્તુઓનો પ્રોબ્લેમ પહેલેથી થતો જ હોય આંખમાં. ખાસ કરીને એની કીકી નબળી થઈ ગઈ હોય, એને શરૂઆત થતી હોય, એના પડદા ઉપર સોજા, તો બેટર છે કે એને કોઈ બીજું સેકન્ડરી ઇન્ફેક્શન ના થઈ જાય એવું ડોક્ટર બધા ઈચ્છતા હોય છે. એને તો બહુ રાખવી જોઈએ, ડાયાબિટીસ પ્રોપર કંટ્રોલમાં રાખવું જોઈએ. સ્ટેજ બી એને ડાઉટ લાગે કે ના ભાઈ મારી આંખમાં હવે ઇમ્પ્રુવમેન્ટ નથી દેખાતું, કે લાલાસ વધે છે, કે પીયા વધે છે, કે સિમ્પટમ્સ મારા વધી રહ્યા છે, તો એને તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જ જોઈએ. અને બેટર છે કે પ્રિકોશનરી તરીકે તમે તકલીફ ના હોય તો બી એટલીસ્ટ ડાયાબિટીસ વાળાએ તો આંખના ડોક્ટરને બતાવી દેવું જોઈએ. પછી જે હેરાન થવું એના કરતા પહેલેથી બતાવી દેવું વધારે સારું. અને ડોક્ટર રાંસી, આજકાલ લોકો લેન્સનો ઉપયોગ કરતા ખૂબ વધી ગયા છે, તો જેમને આ બીમારી થઈ હોય તેમને શું લેન્સનો પ્રયોગ કરવો જોઈએ કે ન કરવો જોઈએ, અને જો કરી રહ્યા છે તો કઈ રીતે કરવો જોઈએ? આ બીમારી થાય એટલે પહેલા તો લેન્સ ફેંકી દેવાના, અને જે પહેરેલા હોય એ ફેંકી દેવાના, એ નંબર વન છે. લેન્સના કારણે, લેન્સ તમારા જે કીકી પર ચોંટી જાય છે જેના કારણે ઇન્ફેક્શન એકદમ વધી શકે છે, અને તમને સારું થઈ જાય અને પાછા તમે એ જ લેન્સ વાપરેલા પાછા તો તમને ઇન્ફેક્શન શું થાય છે. એટલે આ દરમિયાન અને એટલીસ્ટ ફોર અ મંથ તમારે લેન્સ ન પહેરવા જોઈએ. એના ઉપરાંત બહેનોને ખાસ હું કે આપણે જે આઈ મેકઅપ કરતા હોઈએ છે, કાજલ કરતા હોઈએ છે, એ બધું પણ આ દરમિયાન બંધ રાખવું. તો અમારા ફિલ્ડમાં, કારણ કે અમારે તો કરવું જ પડતું હોય છે, તો એકબીજાના ઘણા લોકો મેકઅપ યુઝ કરતા હોય તો એ પણ ના કરવા જોઈએ. એ પણ જરાય ના, કારણ કે ઇન્ફેક્શન જેમ ઇનડાયરેક્ટલી સ્પ્રેડ થાય, જેમ તમે કોઈ બીજાનું કાજલ વાપરો છો કે એવું, તો એનાથી તમને આ ઇન્ફેક્શન થઈ શકે છે. આ ઉપરાંત ડૉક્ટર વિકાસ, જે રીતે આપણે પહેલાં પણ વાત કરી કે ઘણી બધી ગેરમાન્યતાઓ છે, પરંતુ હવે ઘણા લોકો જાગૃત થયા છે, હવે જલ્દીથી ડૉક્ટરનો સંપર્ક કરતા પણ લોકો વધી ગયા છે. આપની પાસે જે પેશન્ટ્સ આવે છે તે જાગૃત હોય છે શું આ બીમારીઓને લઈને? સિરિયસલી હવે જેમ આ રોગ વધતો ગયો છે અને હવે તો રોગનું પ્રમાણ બી ઓછું થઈ ગયું છે. આજે જે એક વીક પહેલા જે પેશન્ટનો રસ સ્લોલી સ્લોલી ઓછું થાય છે, પણ હવે સિવિયરિટી એની વધી. પહેલા નોર્મલ વાયરલ કન્જક્ટિવાઇટિસના પેશન્ટ આવતા હતા, એમાં બહુ સેકન્ડરી ઇન્ફેક્શન નથી જોવાતું, પણ હવે જે પેશન્ટ આવે છે એવું કે છે કે ભાઈ અમે રાત્રે સૂતા ત્યારે કશું નહોતું, સવારે અમે જોયું તો આખી આંખ સુજાઈ ગયેલી હતી. તો હવે પેશન્ટ સવારે ઓન ધ સ્પોટ અહીંયા હાજર થઈ જ જાય છે, એટલે જાગૃતતા 100% છે અને કોમ્પ્લિકેશનનો રેશિયો લિટરલી બહુ જ ઓછો છે. બહુ પેશન્ટ તરત વિજિલન્ટ છે, એને સેજ બી એવું લાગે તો ઘરના લોકો એને તરત લઈ આવે છે, અને ઘરના બીજા કોઈ વ્યક્તિને થયું હોય તો એ બી વિજિલન્ટ છે, એવું કહી દે છે કે ના ભાઈ તું તરત બતાવી જ દે કે મારે બી આ પ્રોબ્લેમ થયેલો છે. કેમ કે હવે રિકવરી વાળા પેશન્ટ અને નવા ઇન્ફેક્શન વાળા પેશન્ટ બંને ઇક્વલ થઈ ગયા છે, તો રિકવરી વાળા પેશન્ટ જે નવા પેશન્ટ છે એને સજેશન આપતા હોય છે અને એનાથી એમને ફાયદો બી. ડોક્ટર આંસી, આ કોઈને થઈ ગઈ છે તો કેટલા સમય સુધી આ બીમારી રહેશે જ? કારણ કે આ ઘણા લોકોને એવું માનવું છે કે એક બે દિવસમાં મટી જાય, ન મટે તો ઘણા ગભરાવા પણ મનતા હોય છે, તો કેટલો સમયગાળો શું છે આ બીમારી રહેવાનો, રિકવર થવાનો? બેસિકલી આ છે ને, બધા અલગ છે, એવું આપણે કોઈ ના કહી શકે કે 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ, એ પોતાના બોડીના ડિફેન્સ સિસ્ટમ પર બહુ થાય છે. આજે અગર મારી ઇમ્યુનિટી ઓછી હોય અને મને ખાલી ગળું ખરાબ થયું હોય તો શરીરે દુખશે, તાવે આવશે, નાકમાં ઇન્ફેક્શન થશે, અને કદાચ આ વસ્તુ ચાલે ને મહિનો ચાલી છે. અને પણ અગર મારી ઇમ્યુનિટી સારી હોય તો મને કદાચ એક બે દિવસમાં થોડું લાલ, અઠવાડિયામાં તો હું નોર્મલે થઈ જતી હોઉં છું. હેવિંગ સેડ દેટ, એટલીસ્ટ આપણે 2 અઠવાડિયું સાચવવાનું કે આ વસ્તુનું, જેમ સાહેબે કીધું, બીજું સેકન્ડરી ઇન્ફેક્શન ન થવું જોઈએ એ નંબર વન,
અને તમારી પાસે ઓલરેડી તમે વાયરસ તો શેડ કરતા જ રહેતા હોવ છો, એટલે બીજાને તમે ચેપ આપી શકો છો ભલે તમારી આંખ નોર્મલ હોય. એટલે એટલીસ્ટ 10 થી 12 દિવસનો એવો ગાળો છે કે તમારે સાચવવું જોઈએ. ડૉક્ટર વિકાસ, આ તો આંખોની બીમારી છે એટલે ચર્ચામાં આવી, આવા ઘણા બધા ફ્લૂઝ આજકાલ ખૂબ વધી રહ્યા છે. આ ફ્લૂઝ ફેલાવા પાછળના ઘણા બધા કારણો, એમાંનું એક કારણ જેના પર હંમેશા અમે લોકો પણ ચર્ચા કરીએ છીએ, શું પોલ્યુશનની અસર પણ આ બધી વસ્તુ પર અસર કરે છે? 100% પોલ્યુશન યુઝ્યુઅલી બે જ આના માટે બહુ જ વધારે જવાબદાર છે. જ્યારે વાતાવરણમાં હ્યુમિડિટી વધારે હોય છે ને, તો ઇટ ક્રિએટ્સ ધ પ્રોપર એટમોસ્ફિયર ટુ વાયરસ ટુ રેપ્લિકેટ. આ જ એટમોસ્ફિયરમાં સૌથી વધારે મ્યુટેશન થાય, સૌથી વધારે રેપ્લિકેટ થાય ને, એનાથી આપણે ઇન્ફેક્શન ફેલાય. પોલ્યુશન તો દરેક વસ્તુ જવાબદાર છે, જેમાં કોઈ બેરાય નથી. પોલ્યુશન વાયરસનો લોડ બી વધારે, પોલ્યુશન તમારી ઇમ્યુનિટીને બી ઓછી કરે. અને એકવાર વાયરસનો લોડ આવી ગયા પછી જો તમે પોલ્યુશનમાં રહો તો તમારી ઇમ્યુનિટી બી ઓછી હોય, એ વાયરસ વધે એ તમે બીજાને ટ્રાન્સમિટ કરો, એની ઇમ્યુનિટી ઓછી હોય તો વિશિયસ સાયકલ ડેવલપ થાય છે. અને આ વસ્તુનો અંત જલ્દી આવતો નથી હોતો. બેટર ટુ હેવ, જે રીતે મેડમે કીધું કે તમારી ઇમ્યુનિટી પ્રોપર હોવી જોઈએ. ગમે તેટલું પોલ્યુશન હોય તો હવે આપણા હાથમાં નથી એકચ્યુઅલી એને તાત્કાલિક બદલવું. બેટર ટુ હેવ થી તમે પ્રોટેક્ટિવ મેઝર્સ લેશો તો કીધું એ રીતે, હા, યુઝ્યુઅલી 8 થી 10 મોસ્ટ ઓફ ધ પેશન્ટ દે રિકવર થઈ જતા હોય છે. આરામ જી, બિલકુલ. ડોક્ટર વિકાસ, ડોક્ટર અંશી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જે રીતે બંને ડોક્ટરોએ વાત કરી અને જે સૂચનાઓ આપી, પહેલાં તો એ સૂચનાનું પાલન કરજો. અને આ બીમારી કોઈ મોટી બીમારી નથી, એટલું ગભરાવાની પણ જરૂર નથી. આપણે સ્વસ્થ થઈ જશું. ફક્ત આપણે જે પ્રિકોશન્સની વાત કરી, એ પ્રિકોશન્સ પર ધ્યાન રાખવા જોઈએ. જે રીતે આપણે કોરોનાના સમયમાં હાથ ધોતા હતા વારંવાર, એ જ રીતે અહીંયા આવા જ પ્રિકોશન્સ આપણે લેવાની જરૂર છે. ત્યારે હાલ જે રીતે જે પણ સૂચનાઓ આપી છે, જે રીતે ટ્રીટમેન્ટ લેવાની છે, જે રીતે ક્રમબદ્ધ ગભરાવાની જરૂર નથી, એવી બધી જે પણ માહિતી આપે જોઈ આ અડધી કલાક, એ માહિતી આપણે ખૂબ જ કામ લાગશે. એટલે આ શો પણ તમે સાંભળો અને આ જે બીમારી છે તેનાથી ગભરાતા નહીં, બસ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.